મિત્રો ક્યારે કોઈનું પર માતા મૂકવી નહીં. હા, આપણી નાભી રોવે ને માતા પોકે એ વાત અલગ છે, પણ બનતા સુધી તો મૂકવી જ નહીં. કેમ કે મૂકીએ ને તો કેવું થાય કે આપણે કોઈ બી કારણસર એવું બની જ જાય કે એના ઘેર આપણે જઈને બેહવું જ પડે, અને એના ઘેર આપણે જઈને બેસીએ ને એટલે આપણને આપણી માતા વખો પાડે. અને કોઈ દુનિયામાં એવું કામ બન્યું નહીં કે આપણે કે બીજા કોઈએ માતા મૂકી હોય, પહોંચી હોય અને આપણે એની જરૂર ના પડી હોય. ધૂળની જરૂર તો પડવાની જ છે ભાઈ. તો આપણે માતા મૂકીશું અને કોઈ ચલો મરણ ટરણ અવસર પ્રસંગે ચલો એ બોલાવા ના આવે તો કુટુંબ વાળા બોલાવા આવે ને તો એ જઈને આપણે ઘોમના કહેવાથી જઈને બેસવું પડે. એટલે આપણે માતા મૂકી હોય ને જઈને બેસીએ એટલે આપણી માતા આપણને અવરી પડે. હા, નાભી રોવે ને પોકે તો વાત અલગ છે, પણ તો એ ઘણું ધ્યાન રાખવું પડે. કેમ કે દેવ છે, દેવ ક્યારેય કોઈ છોડતું નથી, મૂકવા વાળાને અને હેરાન કરવા વાળા.